હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં બનાવીને સર્વ કરી શકાય એવા ટેસ્ટી મકાઈ અને મેથીના મુઠિયા, જે ઓછા તેલમાં તો બની જ જાય છે, સાથે જ ખાવામાં પણ એકદમ સોફ્ટ બને છે. પરફેક્ટ માપ સાથે ખાતી વખતે બિલકુલ પણ ગળામાં ડૂચા ના વળે એવી રીતે આ મુઠિયા બનાવીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક નાનો મિક્સર જાર લઈશું. એની અંદર આપણે 1 કપ જેટલા એટલે કે ગ્રામમાં 150 ગ્રામ જેટલા કાચી મકાઈના દાણા ઉમેરીશું. એક નંગ મકાઈ લઈને એને મેં છોલીને એના દાણા કાઢીને લીધા છે. હવે એની અંદર આપણે પીસતી વખતે જ 8 થી 9 લસણની કળી, અડધા ઇંચનો ઝીણો સમારેલો આદુનો ટુકડો અને 5 નંગ નાની સાઇઝના તીખા લીલા મરચાં ઉમેરીશું. અને પાણી વગર જ આપણે બધું પીસી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, પાણી ઉમેર્યા વગર જ બધું જ મેં પીસી લીધું છે. થોડું અધકચરું રહે એ રીતનું આપણે પીસવાનું છે. એકદમ આપણે બારીક એની પેસ્ટ નથી બનાવવાની. તો થોડું મેં આ રીતે અધકચરું રાખ્યું છે. હવે આપણે આને એક થાળામાં કાઢી લઈએ. તમે કોબીજના કે પાલકના કે પછી મેથીના મુઠિયા તો ખાધા જ હશે, પણ જો તમે ક્યારે આ મેથી અને મકાઈના મુઠિયા ના બનાવ્યા હોય તો એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે એની અંદર આપણે 1 કપ ધોઈને ઝીણી સમારેલી ફ્રેશ મેથીની ભાજી ઉમેરીશું, જે ગ્રામમાં 55 ગ્રામ છે. અડધો કપ આપણે એમાં પીળી મકાઈનો અધકચરો એવો લોટ ઉમેરીશું. ગ્રામમાં આ 50 ગ્રામ જેટલો છે. અડધો કપ આપણે એની અંદર બારીક ઘઉંનો લોટ ઉમેરીશું, જે નોર્મલ રોટલી બનાવવામાં યુઝ કરીએ છીએ. આ એડ લોટ છે 55 ગ્રામ જેટલો. 1/3 કપ જેટલો, ગ્રામમાં 35 ગ્રામ જેટલો આપણે બારીક જે નોર્મલ બેસન આવે છે એ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હાફ ટેબલ સ્પૂન આપણે એમાં સફેદ તલ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી એમાં આપણે હિંગ ઉમેરીશું. 2 ચપટી જેટલો એમાં અજમો ઉમેરીશું. અજમો મને વધારે નથી પસંદ એટલે મેં 2 ચપટી જ ઉમેર્યો છે. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. અડધીથી પોણા ચમચી હળદર ઉમેરીશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. હવે આપણે એમાં 1/4 કપ જેટલું, પા કપ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી મુઠિયા એકદમ સોફ્ટ બને છે ખાવામાં. 1 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈએ, જેથી મુઠિયા આપણા જલ્દી ચડી જાય. તો આ બધી જ વસ્તુને હવે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ મુઠિયાનો લોટ બાંધવામાં આપણે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. મકાઈની પેસ્ટમાં પણ મોઇશ્ચર હોય છે, મેથીની ભાજી પણ ધોઈને લીધી છે અને દહીં પણ ઉમેર્યું છે, તો ત્રણેયમાં આપણો લોટ બંધાઈ જશે. લોટ જો તમને થોડો ઢીલો લાગે તો બીજો એક્સ્ટ્રા લોટ તમે એડ કરી શકો છો. તો અહીંયા મને પણ થોડો લોટ લૂઝ લાગ્યો એટલે અડધો કપ જેટલો એની અંદર ઘઉંનો લોટ મેં બીજો ઉમેર્યો છે. 55 ગ્રામ જેટલો લોટ બીજો ઉમેર્યો છે. તો મુઠિયાનો જે લોટ છે આપણે મીડિયમ સોફ્ટ જ રાખીશું, તો ખાવામાં મુઠિયા પણ સોફ્ટ બનશે. ભૂલથી પણ લોટ આપણે હાર્ડ નથી કરી દેવાનો. તો તમે જોઈ શકો છો આપણો સરસ લોટ બંધાઈ ગયો છે મીડિયમ સોફ્ટ. હવે બંને હાથને આપણે બરાબર ધોઈને તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને તેલવાળા હાથે લોટને એકવાર મસળી લેવાનો છે. અહીંયા આ લોટને હું આજે રેસ્ટ નથી આપતી, કારણ કે આપણે મીડિયમ સોફ્ટ જ લોટ બાંધ્યો છે, તો રેસ્ટ આપવાની જરૂર નથી. આમાંથી આપણે થોડું મિશ્રણ લઈને 2 હાથની વચ્ચે રાખીને આ રીતે એબ્લોંગ શેપના મુઠિયા બનાવી લેવાના છે. બધા જ આ રીતે બનાવી લઈશું. સ્ટીમરમાં મેં અડધા નંગ લીંબુનો ટુકડો રાખીને પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. લીંબુનો ટુકડો ઉમેરશું તો આપણું વાસણ સફેદ નથી થતું. તો 20 મિનિટ આપણે આને સ્ટીમ કરવાના છે. શરૂઆતમાં 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર અને બાકીની 15 મિનિટ સ્લો ફ્લેમ પર સ્ટીમ કરીશું. ટોટલ 20 મિનિટ થઈ ગયા પછી આપણે ઢાંકણ ખોલીને મુઠિયાને ચેક કરી લઈએ. તો એ માટે એક ચપ્પુ આ રીતે એડ કરીને ચેક કરવાનું છે. તો અહીંયા ચપ્પુ એકદમ ક્લીન બહાર આવ્યું છે, મતલબ કે મુઠિયા આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તમે જોઈ શકો છો ચપ્પુ ઉપર બિલકુલ પણ મિશ્રણ ચોંટ્યું નથી. તો બહાર કાઢીને મુઠિયાને થોડા ઠંડા કરીશું, એ પછી આપણે ચપ્પુથી એને કટ કરવાના છે. જો આ મુઠિયાને તમે ગરમ ગરમ કટ કરવા જશો તો એ તૂટવા લાગે છે વચ્ચેથી, એટલે થોડા ઠંડા થાય પછી જ એને કટ કરવાના છે. તો હવે આપણે મુઠિયાના વઘાર માટે એક પેનની અંદર 1/4 કપ જેટલું તેલ ઉમેરીશું. તેલ તમે ઓછું પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી સફેદ તલ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને 4 થી 5 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. બધું જ બરાબર ક્રેકલ થઈ જાય, ફૂટી જાય સરસ, એટલે આપણે જે મુઠિયા કટ કરીને રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશું. આ મુઠિયાને આપણે આ રીતે મસ્ત ઝારાની મદદથી મિક્સ કરી લેવાના છે. જો તમને ટોસ કરીને મિક્સ કરતા ફાવતું હોય તો તમે ટોસ કરીને પણ મિક્સ કરી શકો છો. આ રીતે એકદમ આરામથી આપણા મુઠિયા જે છે એના પર વઘાર, જે જીરું, રાઈ, તલ બધું છે સરસ લાગી જાય છે. તો બરાબર આપણા જે મુઠિયા મિક્સ થઈ જાય એ પછી 1 થી 2 મિનિટ માટે આપણે એને કૂક કરવાના છે. એ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. વધારે એને કૂક નથી કરવાના. તો ગેસની ફ્લેમ બંધ કરીને છેલ્લે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને આ મુઠિયાને આપણે સર્વ કરી લઈશું.
જો તમારાથી મુઠિયા બનાવતી વખતે હંમેશા હાર્ડ બની જતા હોય તો મારા આ મેઝરમેન્ટને ફોલો કરીને એકવાર આ મુઠિયાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એકદમ સોફ્ટ બને છે. આ મુઠિયાને તમે ચા, કેચઅપ કે પછી ગ્રીન ચટણી કોઈની પણ સાથે ખાઈ શકો છો. ઠંડા થઈ ગયા પછી પણ ખાશો તો પણ એ બિલકુલ પણ ગળામાં ડૂચા નથી વળતા. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક મુઠિયું હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે. એકદમ પરફેક્ટ સોફ્ટ આપણા મુઠિયા બન્યા છે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.